ઓકે, તો આજનો ટોપિક આપણે છે ફર્ગેટફુલનેસ. ફર્ગેટફુલનેસ એટલે કે ભૂલી જવું. હવે એનું સોલ્યુશન અને આપણે ભગવદ્ ગીતામાંથી આપણને શું એમાંથી શીખવા મળે છે એ આપણે જાણશું. ફર્ગેટફુલનેસ ઘણી રીતે લેવામાં આવે છે કે ભઈ દુર્ગુણ છે. પણ એકચ્યુઅલી આપણે જાણશું કે આ ભગવદ્ ગીતામાંથી કે ફર્ગેટફુલનેસ એટલે કે ભૂલી જવું એ દુર્ગુણ બી નથી અને સગુણ બી નથી. એ એક ટાઈપનું આપણે કે ન્યુટ્રલ કર્મ છે આપણે. અને જો એ આપણે જાણતા અજાણતા જો એ કેળવી બી લઈએ આપણને તો ઘણું સરસ રીતે આપણને સુખ અને શાંતિ મળી શકે છે. તો હવે એ આપણે જાણશું ભગવદ્ ગીતામાંથી કે કેવી રીતે આપણે ફર્ગેટફુલનેસનો આપણે સોલ્યુશન અથવા કેવી રીતે એને આપણે સારા ગુણ તરીકે અથવા કેવી રીતે ન્યુટ્રલ ગુણ તરીકે આપણે કેળવી શકીએ આપણે. અને બહુ ઓછું એને દુર્ગુણ તરીકે ગણાઈ શકીએ આપણે. તો સૌ પ્રથમ આવે છે 12મો શ્લોક બીજા અધ્યાયનો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોઉં. તું એટલે કે અર્જુન. અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય. બધા રાજાઓ એટલે કોણ? જ્યારે કૌરવ સેના અને પાંડવ સેનામાં બધા મોટા મોટા મહારથી અને મોટા મોટા રાજાઓ જે યુદ્ધ કરવા આવેલા હતા એ બધા. અને એવું પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ રીતે અહીંયા અર્જુનને કહે છે. હવે આ ચીજથી આપણને છે ને બે ચીજ ક્લિયર થાય છે કે એક તો ભગવાન શ્રી કૃષ્ણ પાસ્ટ બી જાણતા હતા, અત્યારનું બી જાણે છે અને ભવિષ્યનું બી જાણે છે. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે કહે છે કે ભાઈ પાસ્ટમાં પણ એવું નહોતું કે તારા અને મારા જેવા નહોતો. અને જે અત્યારે સામે બધા તું રાજાને જોઈ રહ્યો છે એ પ્રેઝન્ટ છે. અને પ્લસ પાછું એવું બી સમજાવે છે કે ભવિષ્યમાં પણ આ બધા નહીં હશે એવું નહીં હશે. એટલે કે ભવિષ્યમાં પણ રહેવાના છે, પાસ્ટમાં બી હતા અને અત્યારે તારી સામે જ છે. આ એક સરસ રીતે થાય છે. અને બીજી ચીજ એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ ત્રિકાળ જ્ઞાની હતા. તો જે આટલું ઓથોરિટીથી આપણને કહી શકે કે ભાઈ આ બધા પાસ્ટમાં બી હતા, અત્યારે છે અને ભવિષ્યમાં બી થવાના છે. જે કોઈ ત્રિકાળ જ્ઞાની ન હોય એ રીતે આવી રીતે કોઈ આપણને કોન્ફિડન્ટલી કહી ન શકે. તો આ બે ચીજ આપણને આમાંથી ક્લિયર થાય છે. હવે હજી આને સરસ રીતે સમજવા માટે બીજો એક શ્લોક છે આપણે કે ભાઈ ચોથા અધ્યાયમાં 5મો શ્લોક, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે. એ બધાને હું જાણું છું, પણ હે પરંતપ તું જાણતો નથી. હવે ડેફિનેટલી જેમ ભગવાન પહેલા ઓલા શ્લોકમાં કીધું કે ભાઈ આ બધા પહેલા બી હતા, આજે બી છે અને ભવિષ્યમાં બી રહેવાના છે. તો હવે એને ઓર સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કેવી રીતે કે ભાઈ મારા અને તારા ઘણા બધા જન્મો થઈ ગયા છે. અને ભગવાન શ્રી કૃષ્ણજી ઓર સરસ રીતે બીજું એમાં ક્લિયર કરે છે કે એ બધાને હું જાણું છું. દેટ મીન્સ પહેલા ઓલામાં ક્લિયર તો કરી દીધું કે ભાઈ હું પાસ્ટ જાણું છું, પ્રેઝન્ટ જાણું છું અને ભવિષ્ય બી જાણું છું. અને હવે ભગવાન શ્રી કૃષ્ણ ઓર ક્લિયર કરે છે કે ભાઈ તારા બી જેટલા પૂર્વજન્મ થઈ ગયા છે, એટલે કે અર્જુનના અને મારા બી જે રીતમાં હું અવતરિત થયું છે એ બધાની ચીજને હું જાણું છું, પણ તું જાણતો નથી. અને બીજી ચીજ આમાંથી હજી ઓર સરસ રીતે ક્લિયર થાય છે, જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ આજે અર્જુન જેની સામે જેને ભગવાન શ્રી કૃષ્ણ બોધ આપી રહ્યા હતા કે તારા પૂર્વજન્મ, તારો આ જન્મ અને તારું ભવિષ્યમાં શું થવાનું છે એ બધી ચીજ હું જાણું છું. મને બધી ચીજ ખબર છે. એટલા જ માટે ઓલા શ્લોકમાંની અને આ શ્લોકમાં જો તમે કનેક્ટ કરો આપણને તો બધી એકદમ આખી સિક્વન્સ જે છે ક્લિયર થઈ જાય કે ના ભગવાન શ્રી કૃષ્ણ ત્રિકાળ જ્ઞાની હતા અને એને ત્રણ બધું જ્ઞાન હતું કે ભાઈ પાસ્ટનું બી જાણતા હતા, પ્રેઝન્ટનું બી જાણતા હતા અને ફ્યુચરનું બી જાણતા હતા. અને એવી જ રીતે સામેવાળા માણસનું બી જે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે કહે છે એનું પણ પાસ્ટ શું હતું, પ્રેઝન્ટ અત્યારે શું છે અને એનું ભવિષ્ય શું થવાનું છે એ પણ જાણે છે. અને સાથે સાથે પોતાનું તો જાણે જ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ આ બે શ્લોકમાં પોતે વર્ણવે છે. હવે આનો મતલબ શું? આ કહેવાનો મતલબ શું કે ભાઈ આપણો જે પૂનમ જન્મ છે, આપણો જે ગયો જન્મ અત્યારે વયો ગયો એના બારામાં આપણને અત્યારે કઈ ચીજ યાદ નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણને બધું યાદ છે. બરોબર. અને હવે જે આપણું ભવિષ્ય થવાનું છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણને યાદ છે, અથવા તો ભગવાન શ્રી કૃષ્ણને ખબર છે. એ રીતે તો હવે એનાથી આપણે સૌથી મોટું લર્નિંગ શું લેવાનું કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ પોતે ઈચ્છે છે કે આપણે આપણું પાસ્ટ જે છે એ આપણે ભૂલી જવાનું છે. આજે આપણને આ જન્મમાં જ એટલા બધા પ્રોબ્લેમ ને એટલા બધા કન્ફ્યુઝન ને એટલા બધા ડાઉટ્સ ને એટલી બધી માથામણ પછી છે કે જો એમાં આપણને કોઈ પૂનમ જન્મનો આપણને યાદ દેવડાવ કે તું તો આ હતો, તું આમ વિચારતો હતો, આમ કરતો હતો, એમ બોલતો હતો, ઓલું કરતો હતો, આ તારા ઓલાએ કર્યું તો આ તારા એમ કર્યું હતું, તો વિચારો આપણી આજની પ્રેઝન્ટ લાઈફ કેટલી કોમ્પ્લિકેટેડ થઈ છે. દેટ મીન્સ કે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે આપણું જે પાસ છે વયું ગયું. આપણને જે બીજો જન્મ મળ્યો હોય, જે પણ શરીરમાં મળ્યો હોય, જે યોનિમાં મળ્યો હોય, આપણે એને જીવવાની છે. આપણે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને એ મેસેજ આપે છે. હવે આ બધું જે ભગવાન શ્રી કૃષ્ણ કરે છે
એટલે કે એને બધું પાસ્ટ બી ખબર છે, પ્રેઝન્ટ બી ખબર છે, ફ્યુચર બી ખબર છે. એ કેવી રીતે કરે છે, શું કામે કરે છે, એ આપણને આગલા શ્લોકમાં ક્લિયર થશે. તો આમાં જે છે ભગવાન શ્રી કૃષ્ણ 15મા અધ્યાયમાં 15મા શ્લોકમાં ક્લિયર કરે છે, હું દરેક જીવના હૃદયમાં રહેલો છું અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સ્મૃતિ એટલે કે મેમોરી, જ્ઞાન એટલે કે નોલેજ અને વિસ્મૃતિ એટલે કે ભૂલી જવું અથવા ફોરગેટફુલનેસ. એટલે મીન્સ આ બધી પ્રક્રિયા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ એના માટે જવાબદાર છે. એ પોતે કહે છે કે કારણ કે મારાથી જ આ સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ આવે છે. એટલે કે બધાનો સોર્સ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. પછી તો આપણે બાકી અલગથી લઈશું. સર્વ વેદો જાણવા યોગ્ય હું જ છું, નિસંદેહ હું જ વેદાંતોનું સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. તો હવે આના ઉપરથી આપણે 3 શ્લોકમાંથી આપણે શું સમજ્યા કે ભાઈ આપણી પાસ્ટ લાઈફનું જે થઈ ગયું એ થઈ ગયું. ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને યાદ દેવડાવવા નથી માંગતા અને એ પ્રમાણે આપણા જે કર્મો ને બધા હશે એ પ્રમાણે આપણને આ યોનિમાં ને આમાં જન્મ મળ્યો છે, આ મનુષ્ય જન્મ મળ્યો છે. આપણે અત્યારે પ્રેઝન્ટનું જ વિચારીએ આપણે અને આને આપણે સરસ રીતે જીવવાનું છે. એ રીતે નહીં કે આપણે કે પાસ્ટનું કંઈ યાદ રાખવાનું છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને યાદ છે અને એના હિસાબે એ પોતે ડીલ કરશે. એની માથાકૂટ આપણે કરવાની નથી. તો ધીસ ઇઝ ધ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લર્નિંગ આપણે કહી શકીએ કે ભાઈ હવે એના પછીની જે સ્લાઇડ છે આપણે કે ફોરગેટ ધ પાસ્ટ. તો આજની લાઈફમાં બી આપણું જે પાસ્ટ હોય છે એ પણ આપણે ભૂલી જવાનું છે. આજે તમે જોજો કે ભાઈ ઘણા માણસોને શું છે કે ભાઈ આપણે ઘણાની મોસ્ટલી બધા માણસોને એવું જોઈએ કે ગઈકાલે તમે આ ટાઈમે શું કરતા હતા મને કહો તો તરત પેલા તો છે ને માથું ખંજોળશે. ગઈકાલે આ ટાઈમે અત્યારે 7:45 કે એમ થયા છે, ક્યાં હતો, શું કરતો હતો, મને અત્યારે યાદ નથી આવતું. અથવા તો કોઈને પૂછો ને કે ભાઈ ગઈકાલે તમે જમવામાં શું ખાધું હતું, સાંજના તમે શું જમ્યા હતા, પૂછશો તો બહુ યાદ નહીં રહે. પણ 10 વર્ષ પહેલાનું કે માની લો પોતાની ઉંમર 50 વર્ષની છે તો 25 વર્ષ પહેલા શું થયું હતું ને તો એ એકદમ બરોબર કહેશે મને આજે બી યાદ છે. એ માણસે આ તારીખે આટલા વર્ષો પહેલા મારી સાથે આમ ગયું હતું, મને આમ બોલ્યો હતો, હું આજનો દિવસ એ ભૂલી નથી શીખ્યો, મારા હજી ભણકારા વાગે છે. નહીં શું કર્યું, શું કરશું યાદ કરીને મને કહો તો શું ફાયદો મળવાનો છે યાદ કરીને? બધું કઈ ફાયદો મળવાનો છે? જો આપણને ગઈકાલનું યાદ નથી રહેતું તો પછી આપણે 10 વર્ષ જૂનું એટલું શું કામ યાદ રાખીએ છીએ? આપણને શું ફાયદો મળવાનો છે? આપણને કોઈ ફાયદો નથી મળવાનો આપણને. તો આવી બધી ચીજો લઈને છે આપણે બેઠા છીએ. એટલા માટે સૌથી મોટી લર્નિંગ આ જ છે જે ભગવાન શ્રી કૃષ્ણે પોતે કીધેલું કે ભાઈ તારા બધા પાસ્ટ જન્મોને બધું મને યાદ છે, હું જાણું છું, પણ તું નથી જાણતો. તો એ જ ચીજ આપણે આપણી લાઈફમાં ચાલવાનું છે. જે થઈ ગયું થઈ ગયું ભાઈ, જે પ્રમાણે થવું એ થઈ ગયું બધું ઓકે. એમાંથી કંઈક લર્નિંગ હોય તો લર્નિંગ લેવાનું, બાકી બધું આપણે ભૂલી જવાનું. આપણે કે સૌથી મોટું આપણે જે લર્નિંગ છે આમાંથી કે ફોરગેટ ધ પાસ્ટ, એટલે કે જેટલો આપણો ભૂતકાળ છે બધાને ભૂલી જાઓ. હવે આમાં થોડી ઘણી ચીજો મેં મેન્શન કરેલી છે આપણે કે ભાઈ જેમ કે આપણે આપણા કોઈ એવા દુશ્મનો હોય, જેમ કે કીધું ને 10 વર્ષ પહેલા 25 વર્ષ પહેલા બી આપણને કોઈ એવી ચીજ યાદ રાખી કે તો એ બધી ચીજ આપણે ભૂલી જવાની. યાદ રાખીને આપણને કોઈ મતલબ છે નહીં આપણે. અને ફોરગેટ અબાઉટ ધ બેડ ઇવેન્ટ. એવા કોઈ આપણે પ્રસંગ થયા હોય, પર્ટિક્યુલરલી જોવામાં આવેલું છે કે જ્યારે કોઈ લગ્ન પ્રસંગ કે એવું કઈ હોય ને એ એક છે ને હંમેશા નિમિત્ત બને છે ક્યારેક એવા બેડ રિલેશન ક્રિએટ કરવામાં, અને ક્યારેક ક્યારેક એ બેડ રિલેશનને સુધારવા માટે બી નિમિત્ત બને છે, પણ બહુ ઓછા એવા નિમિત્ત બને છે. કોઈક ને કોઈક એવા પ્રસંગ એવું કંઈક થયું હોય કે જેને આપણે કોઈકને આમંત્રણ આપતા ભૂલાઈ ગયું હોય, કે કોઈકને રહી ગયું હોય, કે કોઈકને કંકોત્રીમાં નામ ન આવ્યું હોય, કે કંઈક થયું હોય, કે કોઈકને ન બોલાવ્યા હોય, કોઈકને સહકુટુંબની બદલે આપણે ખાલી આપશ્રી બંનેને એવું આમંત્રણ આપ્યું હોય તો એ માણસ આખી જિંદગી યાદ રાખે કે ભાઈ એણે એના દીકરાના લગ્નમાં કે એને આના લગ્ન વખતે મને આવી રીતે આમંત્રણ આપ્યું હતું તો મારે આવી રીતે આમ કરવું ને એવી રીતે. એટલે આ બધી ઇવેન્ટ જે હોય છે એ સારા માટે કરવામાં હોય છે, પણ ક્યાંક ને ક્યાંક છે ને એમાં આવા કોઈ બે એવા કોઈ રિલેશન આપણે હંમેશા બગડે જ છે. આપણે જોઈએ છીએ તો એ પણ આપણે શું નોર્મલી ભૂલી જવાનું. આપણી સાથે થયું હોય તો બી ભૂલી જવાનું, અને આપણા કોઈના થકી એવું થયું હોય અને આપણને જયારે ખબર પડે તો બી આપણે બી એની પાસે જઈને માફી માંગી લેવાની અને એને કહેવાનું કે ભાઈ તું ભૂલી જા તો વધારે સારું, હું તો ભૂલી ગયો છું. પછી આપણે આપણા ઉપર તો કરી જ લેવાનું, ભૂલી જવાનું, સામેવાળા ઉપર ઈ પોતે સમજે. પછી એવી જ રીતે આવા કોઈ સ્પોઇલ્ડ આપણા રિલેશનશીપ હોય, જેમ કે કોઈ છોકરા છોકરીનું સંપર્ક તૂટી ગયું કે કાંઈ બી એવું કંઈ તૂટી ગયું તો એ પણ આપણે ભૂલી જવું જોઈએ. બહુ એના પછી પાછળ પડીને આપણને કોઈ ફાયદો મળતો નથી આપણને. પછી હવે આના સંદર્ભમાં એક મેં સ્ટોરી કીધી હતી જ્યારે આપણે લેવલ 1 ના ક્લાસીસ લેતા હતા, તો કદાચ આપ લોકોને યાદ બી હશે સ્ટોરી કે હસબન્ડ વાઈફના લગભગ 25-30 વર્ષ લગ્ન પછી બી જ્યારે છૂટાછેડાનો મોકો આવે છે ત્યારે કેવી રીતે વાઈફને બધું એકો એક ચીજ એકો એક પ્રસંગ બધું યાદ હોય છે જે દિવસે પોતે ઘરમાં પગ મૂક્યો ત્યારથી
અને હસબન્ડ બિચારા કાંઈ કહેતો નથી કે ઠીક છે, તારે જે કરવું હોય તું કે, મને કાંઈ યાદ નથી, હું બધું ભૂલી ગયો છું, મેં તો ખાલી એટલું જ કર્યું હતું કે મેં તને મારા સાચા હૃદયથી પ્રેમ કર્યો છે અને જે કંઈ પણ કર્યું છે મેં મારા કુટુંબ માટે, પરિવાર માટે અને ફેમિલી માટે કરેલું છે. અને પછી જ્યારે વાઈફને પણ અફસોસ થાય છે કે ભાઈ મેં આ બધું યાદ રાખીને શું ફાયદો મળ્યો મને, કાંઈ ફાયદો મળ્યો. અને અલ્ટિમેટલી પછી એક પોતે એક આવી જાય છે સિચ્યુએશન જેમાં મધ્યસ્થ એક જે વ્યક્તિને રાખ્યા હતા એ વ્યક્તિ કહે છે કે હવે તમે પોતે ડિસાઈડ કરો કે છૂટાછેડા લેવા કે ન લેવા. તો પછી એ લોકો પાછા વિચારે છે કે ના ચાલો આ બધું ચીજ ભૂલી જવામાં સારો ફાયદો છે અને એવી તેમ કોઈ આપણે કરવું ન જોઈએ. તો આ રીતે બી આપણે જો આપણી લાઈફમાં કરીએ તો આપણા ઘણા બધા રિલેશન બગડતા બગડતા બી સુધરી જાય અથવા તો બગડના બી આરે ઉપર ન આવે કે જ્યારે જઈને આપણે કોઈને મધ્યસ્થ રાખવું પડે અને આપણે આપણા રિલેશન સુધારવા માટે આપણે એને અપીલ કરવી પડે. તો આ થોડી ઘણી ટેકનિક્સ છે કે ભાઈ આપણે કેવી રીતે ભૂલવું જોઈએ આ બધી ચીજો, કે ભાઈ નેવર થિંક ઓફ ધ પર્સન ઇવેન્ટ. આ બધી સ્લાઇડ મેં થોડીક ઇંગ્લિશમાં બનાવી છે અને હું ટ્રાન્સલેશન કરી દઉં છું ગુજરાતીમાં, કે એવી બધા માણસો માટે આપણે વિચારવાનું નહીં, એવા પ્રસંગ માટે નહીં વિચારવાનું, એવા રિલેશનશિપ માટે નહીં વિચારવાનું અને આપણે હંમેશા ભૂલવાની જેની ટ્રાય કરવાની. જ્યારે બી આપણને મનમાં આવો કોઈ વિચાર આવે તરત કોઈ બીજી કોઈ પ્રવૃત્તિમાં કે એમાં આપણે લાગી જવાનું અને એને આપણે ભૂલવાનું. આપણે બોલવાનું બી નહીં આપણા પાસ્ટ માટે, કારણ કે હંમેશા આપણને જ્યારે કોઈ મળે ને ત્યારે આપણે મોસ્ટલી આપણી આપણો ઇતિહાસ ને આપણી જે કહાની હોય બધી એ જ આપણે ખોલીને બેસી જતા હોઈએ છીએ. તો એ રીતે બી આપણે ન કરવું જોઈએ. અને નેવર શેર યોર પાસ્ટ. બીજાની સાથે બી આપણે જ્યારે મળીએ ત્યારે આપણે મોસ્ટલી આપણે શેર ન કરીએ તો વધારે સારું. અને જો કરવું જોઈએ તો આપણી સારી મેમોરીઝ ને બધું આપણે શેર કરવાનું, નહીં કે આપણા ખરાબ એક્સપિરિયન્સ, કારણ કે એને વાગોળવાથી આપણને કોઈ ફાયદો મળવાનો છે. અને આ થોડી ઘણી પ્રેક્ટિકલ ટિપ્સ એવી રીતે છે, જેટલા બી એવા કોઈ પિક્ચર, ફોટો, આ તે બધું હોય બધું હટાવી દો, બધું ફાડીને ફેંકી દો અને કાં તો એને જલાવી દો, કાં તો ફાડીને એકદમ ફ્લશ આઉટ કરી દો અને હંમેશા માટે ભૂલી જાઓ એ રીતે. ઇવન તમારે એવું કોઈ તમને યાદ હોય તો તમે કાગળમાં લખી એને તમે ફ્લશ આઉટ કરી શકો છો, તો જલાવી શકો છો, જેથી કરીને માઇન્ડમાંથી નીકળી જાય, પેપર ઉપર આવી જાય અને પેપર તમે જલાવી દીધું એટલે ભૂલવાની કોશિશ કરી કહેવાય, અને રીતે માઇન્ડમાંથી નીકળી જાય. અને ડેફિનેટલી આપણા મોબાઈલમાંથી બી એવા બધા કોઈ કોન્ટેક્ટ આપણે રાખેલા હોય એ બધાને બી હટાવી દેવાના આપણે. અને એવા કોઈ ગ્રુપમાં બી આપણે હોઈએ તો એમાંથી બી આપણે એક્ઝિટ કરવાનું. અને જેટલું બને એટલું જે પ્રમાણે અહીંયા પિક્ચરમાં બી છે બને એટલું અત્યારની મેમોરી આપણે યાદ કરવાની ને એ પણ સારી મેમોરી. આ બધું પાસ્ટમાંથી આપણે ભૂલી જઈએ. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું ચીજ યાદ રાખીને શું કરે છે? જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું બરાબર છે કે ભાઈ તારા પહેલાના જન્મ મને યાદ છે પણ તને યાદ નથી, તું બધું ભૂલી ગયો છું પણ મને બધું યાદ છે અહીં. અને પોતે કહી બી દીધું કે ભાઈ મારા થકી બધાની સ્મૃતિ આવે છે, વિસ્મૃતિ આવે છે અને જ્ઞાન આવે છે. તો આ બધું જ ભગવાન શ્રી કૃષ્ણ યાદ કરીને કરે છે શું? એની પાસે એટલા બધા કેટલી મોટા જીબી ના બધા ડાટા, બધા સ્ટોરેજ હશે કે જે ભગવાન શ્રી કૃષ્ણને કેવી રીતે યુઝ કરતા હશે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ 18મા અધ્યાયમાં 61મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર અરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે જેવા જેવા એના જે આ જન્મમાં આવી ગયો, જેવા જેવા એને કર્મ કર્યા એ પ્રમાણે પાછું એ ચક્કરમાં ભગવાન શ્રી કૃષ્ણ એને નાયકે રાખે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની આખી જે સિસ્ટમ જે છે કેટલી ઓટો મેકેનિઝમ છે અને શેના દ્વારા ચાલે છે? તો કે આ ભૌતિક પ્રકૃતિ દ્વારા. અને કે ભૌતિક પ્રકૃતિમાં જે 3 ગુણો છે એના દ્વારા જે આખી સિસ્ટમ ચલાવી રાખે છે. અને એ જ રીતે મનુષ્ય જે કંઈ પણ આ જન્મમાં આવીને જે પોતાના કર્મ કરે છે એ પ્રમાણે એની ગતિ પામે છે. અને હોઈ શકે કોઈ એના પાછલા બી હોય એની પણ એને ગતિ મળે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એનું આપણને રિઝલ્ટ સંભળાવે છે કે ભાઈ હું યાદ રાખીને કરું છું શું. એટલા માટે આપણે ઘણીવાર શું એ છે કે ભાઈ આપણને સમજીએ છીએ કે મેં તો બધાનું બધું સારું કર્યું છે, હું તો બધાનું સારું જ કરું છું, તો કેમ મારી હારે આવી રીતે થાય છે? તો કે ભાઈ આપણને યાદ નથી, પણ આપણા પાછલા જન્મના એવા કોઈ કર્મ હશે જે ભગવાન શ્રી કૃષ્ણને યાદ છે અને એ આપણે અત્યારે ભોગવીએ છીએ આપણે. તો આ રીતે આપણે ફોરગેટફુલનેસને આપણે લઈ શકીએ છીએ. હવે આપણે આ બધું ચીજ જાણ્યા પછી આપણે શું છે કે ભાઈ આપણે જેમ પાસ્ટને ભૂલી જઈએ ને આપણે ફ્યુચરની બી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અલ્ટિમેટલી બધું આપણું એકાઉન્ટ તો ભગવાન શ્રી કૃષ્ણ પાસે છે જ અને એને બધું યાદ રહેવાનું છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે પોતે કીધું કે હું ભવિષ્ય બી જાણું છું કે શું થવાનું છે. તો ભાઈ આપણે બી ભવિષ્યની ચિંતા કરીને શું? આપણે હંમેશા શું જોઈએ છે, કાં તો પાસ્ટના વિચારીને આપણે હંમેશા દુઃખી થઈએ છીએ અને
ફ્યુચરનું વિચારીને આપણે શું હંમેશા ચિંતા રહીએ છીએ. એટલે કે પેલા દુઃખનું કારણ આપણું ભૂતકાળ છે અને આપણી ચિંતાનું કારણ આપણું ભવિષ્ય છે. તો એના બંનેના માટે આપણે કોઈ ચિંતા કરવાની જરૂરત છે જ નહીં, કારણ કે આપણું એકાઉન્ટ તો ભગવાન શ્રી કૃષ્ણ પાસે છે અને એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે કીધું એ પ્રમાણે ભૌતિક દુનિયામાં આપણને એ ફેરવવા રાખશે. તો આ રીતે હવે આપણે જોઈએ કે આપણે ફ્યુચરની બી ચિંતા ન કરવી જોઈએ. અને એના માટે બી થોડી ઘણી ટિપ્સ છે કે ચેન્જ વિથ ધ ચેન્જ અને ફ્લો વિથ ધ ફ્લો. જેવી જેવી સિચ્યુએશન ને પરિસ્થિતિ ને સર્કમસ્ટાન્સીસ તમારી સામે આવે છે એ રીતે આપણે વર્તવાનું. આમાં જેમ આપણો દાખલો લઈ શકીએ પાણીનો. પાણીને એકવાર આપણે ફ્લો શરૂ થઈ જાય તો એને ગમે તેટલા અવરોધો આવે, વચ્ચે પથ્થરો આવે, માર્ગ આવે, આ આવે, પહાડ આવે, જમીન આવે, કાંઈ બી આવે, એનો પોતાનો માર્ગ કાઢી જ લે અને આરામથી પોતે વહેતું ઝરણું ની જેમ આગળ વધે. આપણે પણ આપણી જે લાઈફ છે, જે સિચ્યુએશન ને પરિસ્થિતિ આવે, કંઈક ને કંઈક આપણે ટૂંકો માર્ગ કે આ માર્ગ કે તે માર્ગ કાઢીને આપણે આપણા હિસાબે આગળ વધવાનું છે. આપણે એમ નહીં કે આપણે પકડીને બેસી જવાનું છે. જેમ કે ત્યાં કોરોના કાળને આટલો ખરાબ સમય ચાલી રહ્યો છે, તેમાં બી કંઈક ને કંઈક માર્ગ કાઢીને આપણે પાર કરતું રહેવાનું, આગળ ચાલતું રહેવાનું. જેમ થતું હશે એમ થતું રહેશે, કારણ કે બધાનું થવાનું છે એ પ્રમાણે. અને લિવ ઇન નાઉ, સૌથી પહેલા હંમેશા આજની ક્ષણમાં જીવો. જો આપણે કોઈ પણ માણસને તમે પૂછજો કે ભાઈ તમે આ ક્ષણમાં દુઃખી છો, ડેફિનેટલી ઈ ક્ષણમાં કોઈ માણસ દુઃખી હોતું જ નથી. જેવું ઈ ક્ષણને છોડી પાસ્ટમાં જાય છે એટલે દુઃખી થાય છે, અથવા તો જેવું ઈ ક્ષણને છોડીને ફ્યુચરમાં જાય છે એવું ઈ ચિંતામાં પડી જાય છે કે ભાઈ કાલે શું થશે, આવી રીતે કોરોના થઈ જશે તો પછી આ ધંધા તો ઓલા બંધ થઈ ગયા, ઓલું થઈ જશે, એટલે કે ચિંતામાં. અથવા તો પાસ્ટમાં ઓલા ટાઈમમાં આ ધંધો મારો આમ ચાલતો હતો, હવે અત્યારે જો આમ ચાલે છે, આમ છે, એમ છે. એટલે કે પણ આજની ક્ષણ તમે જોવો, અત્યારની ક્ષણ જોવો, લિવ ઇન નાઉ, લિવ ઇન ધીસ મોમેન્ટ, લિવ ઇન ધીસ પર્ટિક્યુલર સેકન્ડ. એ સમય તો આપણે ખુશ જ છીએ. એ સમયમાં તો આપણને કઈ છે જ નહીં, નથી આપણે પાસ્ટમાં કે નથી ફ્યુચરમાં. આપણે એકદમ સત્યચિત્ત આનંદ છે, કારણ કે આપણી આત્મા હંમેશા ખુશ જ રહેવા માંગે છે, આનંદિત જ રહેવા માંગે છે. એટલે કે હંમેશા આપણે લિવ ઇન નાઉ રહેવું જોઈએ. અને ડેફિનેટલી લિવ વિથ કૃષ્ણ, એટલે કે કૃષ્ણમય ભાવનાથી આપણે જીવવું જોઈએ, કારણ કે આપણું બધું એકાઉન્ટ એની પાસે છે. અને લીવ એવરીથિંગ ઓન કૃષ્ણ, એટલે કે ભાઈ એને કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર છોડી દે. બધું જે થવું હશે એ થશે, અને જે પ્રમાણે બધું કરવાનું હશે એ પ્રમાણે બધું કરશે મારી સાથે. તો આ રીતે આપણે જો સમજીએ, પાસ્ટની બી આપણે છોડી દઈએ, ફ્યુચરની બી ચિંતા છોડી દઈએ, તો આપણે જે ફર્ગેટફુલનેસ જે છે એ આપણા માટે આપણે કહે ને કે ભાઈ વરદાન રૂપ બની જાય, નહીં કે શાપ રૂપ આપે. અને એવા થોડા ઘણા બીજા અહીંયા ફોટા બી આપેલા છે, આ બધા જોઈ ગયા હશો. એ પણ આપણને બધી આવી બધી ટેકનિકમાં હેલ્પફુલ થઈ શકે છે. તો અહીં આપણે ફર્ગેટફુલનેસનું પીપીટી પૂરું થાય છે. આઈ હોપ કે આપને યુઝફુલ રહ્યું હશે. હરે કૃષ્ણ. જો કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી.